हेलो फ्रेंड्स, माई सेल्फ करिश्मा कलसारा। इन पेपर नंबर 304 यूनिट 1 टॉपिक इज़ फिजियो केमिकल कैरेक्टरिस्टिक ऑफ सोइल एंड सोइल इज एज अ कल्चर मीडियम। इंट्रोडक्शन। माइक्रो ऑर्गेनिज्म आर यूबिक्यूटोस, दे आर फाउंड एवरीवेयर। Microbes can cause disease in humans and other organisms, hence their study has been prime interested. Lane study ma apne ghano interest padto hoy chhe. However, it is equally important to study the microbes in the environment to understand their role in maintaining ecological balance एंड देर यूज ऑफ वेस्ट ट्रीटमेंट एंड कंट्रोल स्प्रेड ऑफ डिजीज। एट घनी वक्त से माइक्रोब ने स्टडी कर एट्ले इकोलॉजिकल बेलेंस में मेंटेन के रीते करे छे, वेस्ट ट्रीटमेंट में अपने कई रीते यूज करी शकीए अथवा तो डिजीज ने फैलाव तो अटकाववा माटे अपने कई रीते यूज करीए छे एनू पण एटलू ज इम्पोर्टंट छे। द टर्म इकोलॉजी इज यूज फॉर द स्टडी ऑफ इंटरेक्शन ऑफ ऑर्गेनिज्म विथ द एनवायरमेंट। इकोलॉजी कोने कहेवाय तो के ऑर्गेनिज्मनो इंटरेक्शन एनवायरमेंटनी साथे विथ फिजिकल फीचर एबायोटिक फेक्टर्स एंड एज वेल एज विथ दी अधर ऑर्गेनिजम्स बायोटिक फेक्टर। एबायोटिक फेक्टर एटले एवा फेक्टर के जे निर्जीव छे अने बायोटिक एटले के जे सजीव छे। एंड इकोसिस्टम इज द कनेक्शन कलेक्शन ऑफ द ऑल ऑर्गेनिज्म इन द पर्टिक्युलर एरिया अलोंग विथ द एबायोटिक एंड बायोटिक फेक्टर अराउंड इट। एट्ले कि इकोसिस्टम में बधा ज ऑर्गेनिजम्स आ जाए जो बायोटिक फेक्टर और एबायोटिक फेक्टर बने आजूबाजू में हे। द रीजियन ऑफ द अर्थ इनहिबिटेड अ रीजियन ऑफ द अर्थ इनहिबिटेड बाय अ लिविंग ऑर्गेनिज्म इट्स कोल्ड बायोस्फियर। एटले एवो एरिया अर्थनो के छे ऑर्गेनिजम्स ज्यां रहता होय छे एने कहेवाय बायोस्फियर। विच कंसिस्ट ऑफ बायोस्फियर में हाइड्रोस्फियर लिथोस्फियर एंड एटमोस्फियर। हाइड्रोस्फियर तो के अर्थ वॉटर बॉडी, अर्थनी अंदर जेटलू पण वॉटर बॉडी छे एने कहेवाय हाइड्रोस्फियर। लिथोस्फियर सोइल एंड रॉक इन अर्थ क्रस्ट, अर्थनी अंदर जेटलू सोइल अने रॉक छे ए बधाने लिथोस्फियर कहेवाय एटले के जेनी उपर आपणे रही शकीए छीए। एंड लास्ट एटमोस्फियर गेसियस एनवेलोप अराउंड द अर्थ, अर्थनी आजूबाजू गेसियस एनवेलोप जेने कहीए छीए आपणे एटमोस्फियर। हवे हाइड्रोस्फियर अगेन बे पार्ट में होय, फ्रेश वॉटर इकोसिस्टम अने मरीन इकोसिस्टम। फ्रेश वॉटर मतलब आपणे जे पाणी पीता स्ट्रीम्स छे रिवर्स छे पॉन्ड्स छे ए बधा फ्रेश वॉटर इकोसिस्टम छे। ज्यारे मराइन इकोसिस्टम एटले जेने आपणे दरियाई दरियानुं पाणी कहेता होईए छे। હવે મરાઇન ઇકોસિસ્ટમ છે અગેઇન પાર્ટમાં થાય છે ટ્રોપિકલ ફોરેસ્ટ ટેરેસ્ટ્રીયલ ડિઝર્ટ ટ્રોન્ડ એન્ડ ગ્રાસલેન્ડ આ હતું હાઇડ્રોસ્ફિયર. નાવ લિથોસ્ફિયર, તો લિથોસ્ફિયર કયા પાર્ટમાં, તો કે ટ્રોપિકલ ફોરેસ્ટ ટેરેસ્ટ્રીયલ ડેઝર્ટ ટ્રોન્ડ અને ગ્રાસલેન્ડ આ અલગ અલગ એરિયામાં આપણે એને લિથોસ્ફિયરને ડિવાઈડ કરતા હોઈએ છીએ. Soil type and microorganism present are important for the maintaining the type of ecosystem in lithosphere. એટલે કે સોઇલના ટાઈપ અને એમાં થતા ઓર્ગેનિઝમ્સ જેમાં પ્રેઝન્ટ હશે આ બંનેનું ઇમ્પોર્ટન્ટ છે. શું કામ? તો કે લિથોસ્ફિયરની ઇકોસિસ્ટમને મેન્ટેન રાખવા માટે. સોઇલ ઇઝ ડિફાઇન્ડ એઝ અ અપર મોસ્ટ લેયર ઓન ધ સર્ફેસ ઓફ અર્થ. અપર મોસ્ટ લેયર સોઇલને શું કહેવામાં આવે છે? તો કે અર્થનું અપર મોસ્ટ લેયર, જેની ઉપર આપણે બધા રહેતા હોઈએ છીએ. વિચ ઇઝ મેડઅપ વિથ વેરી લૂઝ મટીરિયલ અબોવ અ સોલિડ બેકરોક. સોલિડ બેકરોકની ઉપર બહુ જ લૂઝ મટીરિયલથી બનેલું હશે. ફંક્શન ઓફ સોઇલ, સોઇલનું ફંક્શન શું છે? તો કે ઇટ સપોર્ટ અ પ્લાન્ટ લાઈફ ઇન અ ટુ વે. મિકેનિકલ સપોર્ટ આપે છે, બીજો એને ન્યુટ્રિશનલ સપોર્ટ આપે છે. મિકેનિકલ એટલે એને રહેવા માટે એનો સપોર્ટ પૂરો પાડે છે, જ્યારે ન્યુટ્રિશનલ સપોર્ટ એટલે એને બધા ન્યુટ્રિશન સોઇલમાંથી મળતા હોય છે. ઇટ પ્રોવાઈડ લાર્જ નંબર ઓફ ઓર્ગેનિક એન્ડ ઇનઓર્ગેનિક સબસ્ટન્સ. ઓર્ગેનિક સબસ્ટન્સ અને ઇનઓર્ગેનિક સબસ્ટન્સમાંથી મળી રહેતા હોય છે. ઇટ પોઝેસ અ વાસ્ટ એન્ડ ડાયવર્સ માઇક્રોબિયલ પોપ્યુલેશન. એટલે કે બહુ મોટી સંખ્યામાં અને અલગ અલગ
વાસ્ટ એટલે વિશાળ અને ડાયવર્સ એટલે અલગ અલગ માઇક્રોબિયલ પોપ્યુલેશન મળે છે. ઇટ ઇઝ અ સાઇટ ઓફ બાયોલોજીકલ ઇન્ટરેક્શન, અને આ જ સાઇટ છે કે જ્યાં એ બાયોલોજીકલ ઇન્ટરેક્શન કરશે, એટલે કે પ્લાન્ટ લાઇફની સાથે સાથે માઇક્રો ઓર્ગેનિઝમ એમાં ઇન્ટરેક્ટ કરે છે. ફોર છે, બાયોલોજીકલ પ્રોસેસીસ કોઝ ડીકમ્પોઝિશન ઓફ ઓર્ગેનિક મેટર ઇન સોઇલ. ઓર્ગેનિઝમ્સ છે એ શું કરશે તો કે ઓર્ગેનિક મેટરનું ડીકમ્પોઝિશન કરી નાખશે. કોનામાં? તો કે સોઇલની અંદર. સોઇલ ઇઝ અ ડાયનામિક ફિઝિયોકેમિકલ મેટ્રિક્સ દેટ સપોર્ટ ધ ગ્રોથ ઓફ પ્લાન્ટ એન્ડ ઓલ્સો એ બાયોલોજીકલ સિસ્ટમ એઝ અ સપોર્ટ અ ડાયવર્સ માઇક્રોબિયલ એક્ટિવિટી. સોઇલ છે એ ડાયનામિક ફેક્ટર છે કે જે સપોર્ટ કરે છે પ્લાન્ટ લાઇફને ગ્રોથ થવા માટે, અને બાયોલોજીકલ સિસ્ટમની અંદર તો કે માઇક્રોબિયલ એક્ટિવિટીને સપોર્ટ કરે છે. હિસ્ટ્રી ઓફ સોઇલ માઇક્રોબાયોલોજી કવર્સ અબાઉટ પીરિયડ્સ ઓફ હંડ્રેડ્સ એન્ડ 50 યર, ઘણા બધા વર્ષોથી સોઇલ માઇક્રોબાયોલોજી કવર થતી આવી છે. સોઇલ પ્રોફાઇલ, આ પિક્ચર છે જે આપણે સોશિયલ સાયન્સની અંદર ઘણા ટાઈમથી જોતા આવ્યા છીએ. ધ પ્રોફાઇલ ઓફ સોઇલ હેઝ અ ડિસ્ટિંક્ટ લેયર શોન ઇન અ ફિગર હોરિઝોન 1, હોરિઝોન 2, હોરિઝોન 3, સોરી હોરિઝોન એ, હોરિઝોન બી, હોરિઝોન સી એન્ડ હોરિઝોન ડી. હોરિઝોન 1 એની અંદર શું છે તો કે ઓર્ગેનિક ડેબ્રિઝ ઇન અ વેરિયસ સ્ટેજ ઓફ ડીકમ્પોઝિશન એન્ડ મિનરલ્સ. એટલે કે હોરિઝોન 1ની અંદર ઓર્ગેનિક ડેબ્રિઝ છે, જે પણ ઓર્ગેનિક મટીરિયલ છે એનું ડીકમ્પોઝિશન થયેલું હશે એ બધા જ એમાં આવશે. એટલે કે ડીકમ્પોઝિશન થયું છે એટલે મિનરલ્સ પણ હશે સાથે સાથે. હવે હોરિઝોન 2માં શું છે તો કે ફાઇન પાર્ટિકલ્સ એન્ડ મિનરલ્સ, એમાં પાર્ટિકલ્સ અને મિનરલ્સ પણ હશે સાથે સાથે. હોરિઝોન સીમાં તો કે વેધર્ડ મિનરલ મટીરિયલ ઇન્ક્લુડિંગ બેડ રોક. તમે જોઈ શકો અહીંયા બેડ રોક છે, એટલે કે મોટા પથ્થરોની લાઈક બેડ ટાઈપ બની ગયેલું છે. હોરિઝોન ડીમાં તો કે અનવેધર્ડ મિનરલ મટીરિયલ. વેધર્ડ એટલે કેવું તો કે બ્રેકડાઉન થયેલું, તૂટેલું મટીરિયલ, જ્યારે અનવેધર એટલે તૂટ્યા વગરના મટીરિયલ્સ જે રોક સાથે જોડાયેલા હશે. ટોપ સોઇલ સપોર્ટ પાર્ક, હવે જે ટોપ સોઇલ છે ઉપરની એ પ્લાન્ટને ગ્રોથ થવામાં સપોર્ટ કરશે. ઇટ ઇઝ જનરલી અ લૂઝ મટીરિયલ મેડ અપ ઓફ ઓર્ગેનિક ડેબ્રિઝ ઓર્ગેનિઝમ્સ પ્લાન્ટ રૂટ્સ ઇન્સેક્ટ્સ એન્ડ મિનરલ. એટલે કે ઉપરનું સોઇલનું જે અપર લેયર હશે એ શેનાથી બનેલું છે, કીધું કે લૂઝ મટીરિયલમાંથી, ઓર્ગેનિક ડેબ્રિઝ ઓર્ગેનિઝમ્સની હશે, પ્લાન્ટ રૂટ્સ હશે, ઇન્સેક્ટ્સ હશે, મિનરલ્સ હશે એટસેટ્રા. આપણે સ્ટ્રક્ચર જોયું હતું એટલે કે પ્રોફાઇલ જોયું હતું, હવે એનું કમ્પોઝિશન કે શેના શેનાથી બનેલી છે તો કે ફર્સ્ટ છે મિનરલ, કન્ટેન્ટ અબાઉટ 45% ઓફ મિનરલ પાર્ટિકલ, કન્સિસ્ટ ઓફ સિલિકોન, એલ્યુમિનિયમ, એફી એન્ડ લેસર અમાઉન્ટ ઓફ કેલ્શિયમ, મેગ્નેશિયમ, પોટેશિયમ, ટિટાનિયમ, મેંગેનીઝ, સોડિયમ, નાઇટ્રોજન, ફોસ્ફરસ, સલ્ફેટ એટસેટ્રા. ધીઝ મિનરલ કન્સ્ટિટ્યુટ ઓફ સોઇલ અકરીન અ સાઇઝ રેન્જિંગ ફ્રોમ ધ સો સ્મોલ ક્લે ટુ લાર્જ પેબલ્સ. એટલે કે કઈ રીતે ગોઠવાયેલા હોય તો કે સાઇઝના આધારે, સ્મોલ કેથી સાવ ઝીણી માટીથી લઈને લાર્જ પેબલ્સ એટલે મોટા પથ્થર સુધી ગોઠવાયેલા હોય છે. સેકન્ડ છે ઓર્ગેનિક રેસિડ્યુ. મિનરલ્સ આ ટાઈપના હશે, હવે એમાં ઓર્ગેનિક રેસિડ્યુ કેવા છે તો કે ઓર્ગેનિક મેટર મેકઅપ 3.5% ઓફ સોઇલ, સોઇલની અંદર 3.5% જેટલું ઓર્ગેનિક મટીરિયલ્સ હોય. ધ ડેડ એન્ડ ડીકે પ્લાન્ટ એન્ડ એનિમલ રીમે ડિપોઝિટ ઓન ધ સોઇલ કોન્સ્ટ્રીબ્યુટ ઓર્ગેનિક સબસ્ટન્સ. સોઇલને ઓર્ગેનિક સબસ્ટન્સ મળે છે ક્યાંથી? તો કે ડેડ અને ડીકેઇંગ પ્લાન્ટ અને એનિમલ હશે એ ડિકમ્પોઝ થઈને ડિપોઝિટ થશે, તો કે ડિપોઝિટ થશે એઝ અ ઓર્ગેનિક સબસ્ટન્સ ક્યાં? તો કે સોઇલના અપર લેયર પર. ઇટ કન્સિસ્ટ પ્રોટીન, ન્યુક્લિક એસિડ, કાર્બોહાઈડ્રેટ, ફેટ, પિગમેન્ટ, વેક્સ એટસેટ્રા, આ બધું જ મળશે એને ડેડ અને ડિકેન પ્લાન્ટ અને એનિમલમાંથી. ધીઝ ડેડ ઓર્ગેનિક કમ્પાઉન્ડ આર ડિકમ્પોઝડ બાય માઇક્રો ઓર્ગેનિઝમ. હવે આ પ્લાન્ટ અને એનિમલને ડિકમ્પોઝડ કોણ કરશે? તો કે ઓર્ગેનિઝમ્સ, માઇક્રો ઓર્ગેનિઝમ્સ. ઇન ધ લાસ્ટ સ્ટેજ ઓફ ડિકમ્પોઝિશન, ડિકમ્પોઝિશનનું છેલ્લું સ્ટેજ, સચ મટીરિયલ કોલ્ડ હ્યુમસ. છેલ્લું સ્ટેજ ડિકમ્પોઝિશનનું એને કહેવાય હ્યુમસ, અ ડાર્ક કલર્ડ એમોર્ફસ સબસ્ટન્સ કમ્પોઝડ ઓફ રેસિડ્યુઅલ ઓર્ગેનિક મેટર.
એમોર્ફસ એટલે એકદમ પાવડરી ફોર્મ હોય, ને હ્યુમસ કોને કહેવાય તો કે એનું છેલ્લું સ્ટેજ આવી ગયું ડિકમ્પોઝિશનનું, એનાથી ફર્ધર ડિકમ્પોઝિશન હવે પોસિબલ નથી. કેવા કલર કેવું દેખાતું હશે તો કે એકદમ ડાર્ક કલર, અને એમોર્ફસ એટલે પાવડરી ફોર્મમાં દેખાતું હશે. સોઇલ ઓર્ગેનિક મેટર SOM ઇન શોર્ટ, ફંક્શન શું છે અને રિમાર્ક કઈ રીતે કરી શકાય? તો ફર્સ્ટ છે હ્યુમિક સબસ્ટન્સ. રિમાર્ક તો કે તમે એને ઓળખી કહી શકો તો કે ડાર્ક બ્રાઉન ટુ બ્લેક હાઈ મોલેક્યુલર વેટ મટીરિયલ પ્રોડ્યુસ બાય સેકન્ડરી સિન્થેસિસમાંથી હ્યુમિક સબસ્ટન્સ બનશે. પછી છે નોન હ્યુમિક સબસ્ટન્સ, તો કે લાઇટ બ્રાઉન અનચેન્જ મટીરિયલ ફ્રોમ ધ પ્લાન્ટ એનિમલ એન્ડ માઇક્રોબ્સ. અનચેન્જ મટીરિયલ એટલે કે એમાં વધારે કોઈ ચેન્જીસ આવતો નથી. હવે છે હ્યુમિક એસિડ, તો કે ડાર્ક બ્રાઉન ટુ બ્લેક ઓર્ગેનિક મેટર એક્સટ્રેન્ડ ફ્રોમ સોઇલ બાય આલ્કલી એન્ડ એસિડિફિકેશન. એટલે કે એસિડમાં સોઇલમાંથી જે એસિડ એમાં કન્વર્ટ થશે, અથવા એ સોઇલને આલ્કલી બનાવી દેશે અથવા તો એસિડિફિકેશન, એટલે એ કાં તો સોઇલને આલ્કલી બનાવી દેશે ને કાં તો સોઇલને એસિડિક બનાવી દેશે. યુ મીન્સ SOM એટલે સોઇલ ઓર્ગેનિક મેટર ધેટ કેન નોટ બી એક્સટ્રેક્ટેડ બાય આલ્કલી, આલ્કલાઇન બનાવશે નહીં. પછી છે ફ્લુવિક એસિડ, સોલ્યુબલ ઓર્ગેનિક મેટર આફ્ટર હ્યુમિક એસિડ એક્સટ્રેશન. એટલે હ્યુમિક એસિડનું એક્સટ્રેશન થયા પછી સોલ્યુબલ ઓર્ગેનિક મેટર મળે છે, એ છે ફ્લુવિક એસિડ. સોઇલ ઓર્ગેનિક મેટર નેસેસરી ટુ મેન્ટેન શું કામ જરૂરી છે? તો કે સોઇલના સ્ટ્રક્ચર માટે, રિટેન ન્યુટ્રિયન્ટ માટે, અને ઓલ્ડ વોટર ફ્રોમ પ્લાન્ટ એટલે કે પાણીને જકડી રાખવા માટે પ્લાન્ટની અંદર. હવે વોટર શું કામ જરૂરી છે? અથવા સોઇલની અંદર વોટર કેટલું હોય છે? અમાઉન્ટ ઓફ વોટર ઇન ધ સોઇલ ઇઝ અપ્રોક્સિમેટલી 25%. ઇટ ડિપેન્ડ ઓન ધ અમાઉન્ટ ઓફ પ્રેસિપિટેશન, કેટલું પ્રેસિપિટેટ થાય છે વોટર એના આધારે. આપણે જોયું હતું કે સોઇલના ટાઈપ જોયા ત્યારે જોયું કે બધી જ સોઇલમાં વોટર હોલ્ડિંગ કેપેસિટી અલગ અલગ હતી. અધર ક્લાઇમેટિક કન્ડિશન, ડ્રેનેજ, સોઇલ કમ્પોઝિશન એન્ડ લિવિંગ પોપ્યુલેશન ઓફ સોઇલ, તો કે આ પ્રેસિપિટેશન, વોટરનું જે પ્રેસિપિટેશન થાય છે એ વોટર હોલ્ડિંગ કેપેસિટી કોના આધારે હશે? તો કે ક્લાઇમેટ કન્ડિશન કેવી છે, એની ડ્રેનેજ સિસ્ટમ કેવી છે, સોઇલની કમ્પોઝિશન કેવી છે, અને સોઇલમાં જે લિવિંગ પોપ્યુલેશન એટલે કે માઇક્રો ઓર્ગેનિઝમ્સ કયા કયા ટાઈપના છે એના આધારે હશે કે વોટર કેવું કેવું હશે. લાઈક ક્લે સોઇલ હોય તો એમાં વધારે આપણે વોટર હોલ્ડિંગ કરી શકીએ છીએ, એવી રીતે સેન્ડી સોઇલ છે તો એમાં વોટર કેપેસિટી વધારે હોતી નથી. ઇટ અકર ઇઝ અ ફ્રી વોટર મોલિક્યુલ ઇન અ સ્પેસ બિટવીન સોઇલ પાર્ટિકલ. લાઈક સોઇલના આવી રીતે બે પાર્ટિકલ હશે તો વચ્ચેનો જે એરિયા હશે ત્યાં વોટર એબ્ઝોર્બ કરી શકે છે. એટલા માટે જે સેન્ડી સોઇલ છે એની વચ્ચે ખાસી એવી જગ્યા હોય છે તો વોટર ડ્રેનેજ જલ્દી થઈ જતું હોય છે. પણ જે ક્લેવાળી સોઇલ હશે એની વચ્ચે ખૂબ જ ઓછી જગ્યા હોવાના કારણે બધે જ પાણી છે એ ફસાઈ જશે એકબીજા મોલેક્યુલ સાથે અને ડ્રેનેજ ઓછું થશે. ઓલ્સો ફાઉન્ડ ઇન એબ્ઝોર્બ ધ ટુ સરફેસ ટુ પાર્ટિકલ, સરફેસના પાર્ટિકલ પર પણ જોવા મળે છે. વરિયસ ઓર્ગેનિક એન્ડ ઇનઓર્ગેનિક કમ્પાઉન્ડ ઓફ સોઇલ આર ડિઝોલ્વ ઇન અ વોટર, આર અવેલેબલ એઝ અ ન્યુટ્રિયન્ટ ટુ સોઇલ ઇનહિબિટન્ટ્સ. એટલે સોઇલની અંદર જે પણ ઓર્ગેનિક જે પણ લિવિંગ સિસ્ટમ છે, પ્લાન્ટ છે કે માઇક્રો ઓર્ગેનિઝમ છે, એને ઓર્ગેનિક અને ઇનઓર્ગેનિક કમ્પાઉન્ડ એઝ ડિઝોલ્વ થાય છે વોટર અને એમાંથી એને મળી શકે છે એઝ અ ન્યુટ્રિયન્ટ. લાસ્ટ છે ગેસીસ, ગેસીસ મેકઅપ અરાઉન્ડ 25% વોલ્યુ ઓફ સોઇલ. જેવી રીતે સોઇલની અંદર વોટર પાર્ટિકલ્સ છે એવી જ રીતે એમાં ગેસિયસ કમ્પાઉન્ડ પણ હોય છે. ગેસીસ આર પ્રેઝન્ટ ઇન ધ સ્પેસ બિટવીન સોઇલ પાર્ટિકલ, તે આર ડિરાઈવ ફ્રોમ એર બટ ધર કમ્પોઝિશન ઇઝ ડિફરન્ટ ધેટ ધ એર. એટલે એરમાં જે ટાઈપની એની કમ્પોઝિશન છે એવી કમ્પોઝિશન એની સોઇલમાં જોવા મળશે નહીં. ધ ગેસીસ પ્રેઝન્ટ ઇન સોઇલ આર મેનલી CO2, O2 એન્ડ N2. બધા જ ગેસીસ છે એ સોઇલની અંદર જોવા નથી મળતા, મોસ્ટલી જે જોવા મળે છે એ છે કાર્બન ડાયોક્સાઇડ, ઓક્સિજન એન્ડ નાઇટ્રોજન. અમાઉન્ટ ઓફ ગેસીસ ઇન ધ સોઇલ ઇઝ રિલેટેડ ટુ ધ અમાઉન્ટ ઓફ મોઇશ્ચર, મોઇશ્ચર કેટલું છે સોઇલનું એના અકોર્ડિંગ ગેસીસનું અમાઉન્ટ જોવા મળશે. આ હતી કમ્પોઝિશન ઓફ સોઇલ. ધીસ ઇઝ ધી ટોપિક
2 of unit 1, paper number 304.